નાનાવરાચા આંગણવાડી પાસે પાનના ગલ્લા પર ઉભેલા એક યુવક પર પૈસાની લેતી દેતીમાં જીવલેણ હુમલો કરાયા હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાવી છે. ઇજાગ્રસ્ત યુવકને સ્મિમબેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. કાપુદ્રા નાનાવરાચા સ્થિત ચીપવાડ મહોલ્લામાં રહેતા વિધવા લતાબેન નલિનભાઈ રાવ ધાગા કટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમનો પુત્ર યશ પેટ્રોલ પંપ પર નોકરી કરી માતાને આર્થિક મદદ કરે છે. આજે મહોલ્લામાં રહેતો ધવલ રાજુ પટેલ કાપોદ્રા ચાર રસ્તા પાસેના પેટ્રોલ પંપ પર નોકરી કરતા યશ પાસે અવારનવાર પેટ્રોલ પુરાવા જતો હતો. છેલ્લા 6 મહિનાથી પેટ્રોલ પુરાવી પૈસા આપતો જ ન હતો. આ પૈસા માટે યશે અવારનવાર ઉઘરાણી કરતા ધવલ તેની સાથે ઝઘડો કર્યા કરતો હતો. તારીખ 24 જૂનના રોજ બપોરના 12:30 વાગ્યાના સમય યશ નાનાવરાચા હડપતિવાસ આંગણવાડી નજીક પાનના ગલ્લા પર ઊભો હતો ત્યારે ધવલે ઝઘડાની અદાવત રાખી યશ પર ચાકુ લઈને તૂટી પડ્યો હતો. ઉપરાંત આવરી પેટના ભાગે 2-3 જેટલા ઘામ મારી મોતને ઘાટ ઉતારવાનો પ્રયાસ કર્યો હતો. ઇજાગ્રસ્ત યશ જમીન પર જ ફસડાઈ પડતા ધવલ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત યશને લઈને સારવારથે સ્મિમબેર હોસ્પિટલમાં તોડી ગયા હતા. હાલ તેની સારવાર ચાલી રહી છે. આ બનાવ સંદર્ભે લતાબેને કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.